એ મારા બટુકો ભુવા એ ચોટીલાના ડુંગર માથે બેઠી હોય એ ઊંચા નીચા કોટડાની માલિકો બેઠી હોય એ મૈસૂર ડુંગરની માલિકો બેઠી હોય પાનેરાના ડુંગર માથે બેઠી હોય એ કોઈ મારું વંશ પરિવાર એ હા ટાઈગર બટુ જય ચામુંડા આ યુટ્યુબ ચેનલ ની મોજ એ હા કોબરા પકડવાની ચેનલ ની મોજ હા એ હા ટાઈગર બટુક ની મોજ હા ક્યાં ગઈ મારા બટુકો ભુવાના લટે રમનાર મારી મેલડી એ આ મારું વંશ પરિવાર જય મેલડી માં જય લોઠાના દાદવારી હા મારા બટુકો ભુવાનું માવતર મારા બટુકો ભુવા એ જગતની માલિકો જેનો કોઈ ધણીનો એનો ધણી તો હું મેલડી કેવાવો એ કહી દે તારા વંશ પરિવારને એ કોઈ દીકરો યાદ કરે એ કોઈ દીકરી યાદ કરે એ કદાચ મારા વંશ પરિવારનું 6 મહિનાનું છોકરું યાદ કરે અને એને ખમા નો કોને તો તારી મેલડી નહોતી જય મેલડી માં